સાબરકાંઠાથી સમાચાર જિલ્લામાં ઈડર અને હિમતનગર વિસ્તારમાં ભારે પવન ફૂંકાયો। ઈડર સપ્તેશ્વર પેથાપુર અને દાવડ પંથકમાં વરસાદી માહોલ છે। ઈડર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે। મહત્વનું છે કે આગામી 4 દિવસ સુધી રાજ્યભરમાં છૂટોછવાયો વરસાદ વરસશે તેવી આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે। બીજી તરફ ચોમાસું વિધિવત રીતે વહેલું પણ બેસે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે। તો ઈડર અને હિમતનગર વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો। ઈડર સપ્તેશ્વર પેથાપુર દાવડ પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો। મહત્વની વાત છે કે રાજ્યભરમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળશે તેવી આગાહી પહેલેથી જ હવામાન વિભાગે વ્યક્ત કરી હતી। આગામી 4 દિવસ દરમિયાન આ પ્રકારનો વરસાદ વરસે તેવી આગાહી વ્યક્ત થઈ। બીજી તરફ 20મી જૂનની આસપાસ આ વરસાદ પહોંચવાની શક્યતા હતી, પરંતુ વહેલું પણ ચોમાસું શરૂ થઈ શકે છે તેવી પૂરેપૂરી શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે।